हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोडाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। આજે આપણે બનાવીશું ઉનાળા સ્પેશિયલ દહીંવડા। ઉનાળાની શરૂઆત થાય એટલે આપણને તરત જ ઠંડી ઠંડી રેસીપીઓ યાદ આવે અને પહેલાં તો દહીંવડા જ યાદ આવે। તો આજે હું તમારી સાથે દહીંવડાની રેસીપી શેર કરવાની છું। ફ્રેન્ડ્સ, નાની નાની બધી ટિપ્સ મેં તમને આગળ વિડીયોમાં જણાવેલી છે। પહેલી જ વખત જો તમે દહીંવડા બનાવતા હશો ને તો પણ તમારા દહીંવડા એકદમ પરફેક્ટ, સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થશે। તો વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ મોઢામાં મૂકતા સડસડાટ ગળે ઉતરી જાય ને એવા સોફ્ટ અને સ્પોન્જી દહીંવડા। એકદમ સોફ્ટ દહીંવડા બનાવવા માટે અહીંયા મેં 1 કપ અડદની દાળ અને સાથે 1/4 કપ મગની મોગર દાળ પલાળીને રાખેલી છે। બંને દાળ મેં 5 કલાક પહેલાં પલાળી દીધી છે અને અહીંયા તમે જોઈ શકો છો કે હાથેથી પ્રેસ કરતાં મગની દાળનો દાણો એકદમ સરસ કટ થઈ જાય છે। દાળ તમારી પ્રોપર પલળેલી હશે ને તો તમારા દહીંવડા એકદમ સોફ્ટ તૈયાર થશે। તો પહેલાં આપણે બંને દાળનું પાણી અલગ કરી લઈએ। અહીંયા બંને દાળનું પાણી અલગ કરી લીધું છે। હવે આપણે દાળ પીસવાની છે તો એના માટે અહીંયા મિક્સર જાર લીધેલો છે અને પલાળેલી દાળ આપણે મિક્સર જારમાં લઈ લેશું। આ દાળ આપણે 2 બેચમાં પીસશું। તો દાળમાં થોડું પાણી ઉમેરશું, ઠંડુ પાણી ઉમેરવાનું છે જેથી મિક્સર જાર ગરમ ના થાય। તો 2 ચમચી જેટલું જ પાણી ઉમેરી અને દાળ પીસી લેશું। અહીંયા દાળ પીસી લીધી છે અને આ રીતે કકરું મિશ્રણ તૈયાર કરેલું છે। એકદમ ફાઇન પેસ્ટ નથી કરી લેવાની, થોડું કકરું રાખશો ને તો દહીંવડા એકદમ સરસ જાળીદાર તૈયાર થશે। તો પીસેલી દાળ એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। હવે બીજી બેચની દાળ પણ પીસી લેશું। તો પહેલાં આપણે મગની દાળ ઉમેરી દઈશું। તમે ઈચ્છો તો મગની અને અડદની દાળ બંને અડધી અડધી લઈ શકો છો। અત્યારે મેં 3 ભાગની અડદની દાળ લીધી છે અને 1 ભાગ મગની દાળ લીધી છે। હવે દાળ સાથે જ આપણે થોડા આદુના ટુકડા અને થોડા લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું। આદુ મરચાં દાળ સાથે સારી રીતે પીસાઈ જશે અને 1 ચમચી જેટલું જ પાણી ઉમેરશું। દાળ પીસી લેશું। અહીંયા બીજી બેચની દાળ પણ પીસી લીધી છે, એ પણ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। બધી જ દાળનું મિશ્રણ આપણે તૈયાર કરી લીધું છે। હવે આવે છે તમારા હાથની કસરતનો વારો। તમે આ રીતે આમનામ જ બેટર રાખી અને જો વડા બનાવશો ને તો તમારા દહીંવડા એકદમ અંદર કડક થશે, પણ જો તમે આ રીતે હાથેથી ફેટી લેશો ને તો બેટરમાં હવાના કણ ભરાશે, પરિણામે દહીંવડા એકદમ સોફ્ટ તૈયાર થશે। અત્યારે બેટરનો કલર થોડો ડાર્ક છે, જેમ જેમ આપણે હાથેથી ફેટશું ને એમ બેટરનો કલર એકદમ લાઇટ તૈયાર થઈ જશે। તો અહીંયા દાળને મેં 7 થી 8 મિનિટ સુધી ફેટી લીધી છે અને તમે જોઈ શકો છો કે એકદમ ફ્લફી બેટર તૈયાર થઈ ગયું છે। આપણે ફેટેલું બેટર અને પીસેલું બેટર બંનેનું ડિફરન્સ બતાવી દઉં। તો અત્યારે મિક્સર જારમાં આપણે થોડું બેટર રહેલું છે એ લઈને ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે પાણીમાં નાખતા એ બેટર તળિયે બેસી જાય છે અને જે આપણે ફેટેલું બેટર છે ને એ પાણીમાં ઉમેરશું તો તરત જ ઉપર તરે છે। આટલો ડિફરન્સ રહે છે। તમે દાળને સરસ ફેટી લેશો ને એટલે આ દાળનું બેટર જો તમે હું હાથેથી પ્રેસ કરું ને તો પણ એ ઉપર ને ઉપર જ તળે છે અને આ તમે જુઓ કે આ તળિયે ને તળિયે જ રહે છે। એટલે હાથને થોડી કસરત કરશો ને તો તમારા દહીંવડા એકદમ સોફ્ટ તૈયાર થશે। હવે મિશ્રણ થોડીવાર ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને દહીંવડાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે દહીં એ આપણે તૈયાર કરી લેશું। એના માટે એક તપેલી ઉપર ચાયણો રાખેલો છે, ચાયણામાં આપણે ઘરનું જમાવેલું દહીં ઉમેરશું। તો અહીંયા તમે જુઓ કે એકદમ ઢેફા જેવું આપણું દહીં તૈયાર થયેલું છે। તો અહીંયા 3 મોટા ચમચા જેટલું દહીં લીધેલું છે। આવું એકદમ ઢેફા જેવું દહીં જમાવવાની રીત હું તમારી સાથે શેર કરી ચૂકી છું, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। હવે 3 ચમચા દહીં સાથે 3 મોટી ચમચી ખાંડ ઉમેરશું। ખાંડનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો અને બસ દહીંને આ રીતે ગાળી લેશું જેથી ખાંડ અને દહીં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને દહીં એકદમ સ્મૂધ પણ તૈયાર થઈ જાય। તો અહીંયા 3 ચમચા દહીં સાથે 3 મોટી ચમચી ખાંડ ઉમેરશું। ખાંડનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો અને બસ દહીંને આ રીતે ગાળી લેશું જેથી ખાંડ અને દહીં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને દહીં એકદમ સ્મૂધ પણ તૈયાર થઈ જાય।
દહીંવડા માટેનું સ્પેશિયલ દહીં તૈયાર થઈ ગયું છે. દહીં આપણે ફ્રીજમાં મૂકી દઈશું અને હવે વડા બનાવી લઈએ. વડા બનાવતા પહેલાં વડા સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતે તમે વડું પાડી શકો ને એવું બેટર હોવું જોઈએ. આ ટાઈમે જો તમારું બેટર તમને થોડું ઢીલું લાગતું હોય તો થોડા પૌવા પીસી અને ઉમેરી શકો છો. પૌવાનો પાવડર ઉમેરશો ને એટલે વડામાં રહેલું પાણી બધું એબ્ઝોર્બ થઈ જશે. વડાના બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ થઈ જશે. તો વડા તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. થોડું બેટર નાખી અને આપણે તેલ ચેક કરી લઈએ. તો બેટર તરત ઉપર નથી આવતું, થોડી વાર રહીને આ રીતે ઉપર આવે છે. આ રીતે જ તેલ ગરમ હોવું જોઈએ. વધારે ફાસ્ટ તેલ ગરમ થઈ ગયું હશે ને તો વડા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એક વખત તેલ સારી રીતે ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને પછી વડા મૂકવાના. આ રીતે આપણે મીડિયમ સાઇઝના વડા તૈયાર કરશું. વડા બહુ મોટી સાઇઝના નથી બનાવવાના. વડા પલળશે ને એટલે એની સાઇઝ ડબલ થશે, એટલે મીડિયમ સાઇઝના જ વડા તૈયાર કરવાના. અને તમે જોઈ શકો છો કે તેલમાં મૂકતા તરત જ વડા ઉપર આવે છે. મીન્સ કે આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થયેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે તેલમાં મૂકેલા વડા એની મેળે જ પલટે છે. આ જ નિશાની છે પરફેક્ટ બેટરની. તમારું વડાનું બેટર કમ્પ્લીટ તૈયાર થયેલું હશે ને તો વડા એની મેળે પલટશે. પરિણામે તમારા વડા એકદમ સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થશે. અહીંયા તમે જોઈ શકો છો કે વડા એકદમ સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે. બિલકુલ તેલ ભરાયા વગરના તૈયાર થયા છે. તો તળેલા વડા એક પ્લેટમાં લઈ લેશું અને આ રીતે બાકીના બધા જ વડા તૈયાર કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સ્પોન્જી એવા આપણા વડા તૈયાર થયા છે. હાથ અડતા જ એકદમ પ્રેસ થઈ જાય છે અને અંદરની જાડી તો જુઓ ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવા સોફ્ટ દહીં વડા તૈયાર થયા છે. હવે દહીં વડા સર્વ કરતાં પહેલાં આ વડા આપણે પાણીમાં ઉમેરવાના છે. અહીંયા મેં હુંફાળું ગરમ પાણી લીધું છે. વધારે ગરમ નથી લેવાનું, હુંફાળું પાણી લેવાનું છે. બધા જ વડા તળાઈ જઈને પછી પાણીમાં ઉમેરવાના છે. તળી અને ડાયરેક્ટ વડા તમે પાણીમાં ઉમેરશો ને તો અંદરનો ભાગ થોડો હાર્ડ થઈ જશે. હવે પાણી સાથે આપણે થોડું જીરું ઉમેરશું, થોડી હિંગ અને ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી દઈશું. હવે તમારે જેટલા વડા સર્વ કરવાના હોય ને એટલા જ વડા પાણીમાં પલાળી રાખવાના છે. આ વડાને આપણે 15 થી 20 મિનિટ જ પાણીમાં રાખવાના છે. વધારે વાર રાખશો ને તો વડા એકદમ સોગી થઈ જશે. તો અત્યારે જેટલા વડા સર્વ કરવાના છે ને એટલા જ વડા પાણીમાં ઉમેરેલા છે. બાકીના વડા હું સાઈડ પર રાખી દઉં છું. હવે ઢાંકી અને વડા આપણે 15 થી 20 મિનિટ રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે ગોળ આંબલીની ચટણી અને ગ્રીન ચટણી જોઈ લઈએ. અહીંયા મેં ગોળ આંબલીની ચટણી બનાવીને રાખેલી છે. આ ચટણી બનાવવામાં આપણે વધારાના કોઈ મસાલા ઉમેરવાના નથી. ગોળ અને આંબલી 15 થી 20 મિનિટ પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી દેવાનું, પીસી અને ગાળી લેવાનું. અને આની સાથે આપણે લાલ મરચું અને મીઠું બે જ વસ્તુ ઉમેરવાની છે. વધારાની કોઈ વસ્તુ ઉમેર્યા વગર આ ગોળ આંબલીની ચટણી તૈયાર કરી લીધી છે. અને એ જ રીતે મેં ગ્રીન ચટણી પણ તૈયાર કરી લીધી છે. આદુ, મરચાં, ધાણા અને મીઠું અને થોડી ખાંડ અને લીંબુ ઉમેરી અને આ ચટણી તૈયાર કરેલી છે. ગ્રીન ચટણીની રેસીપી હું અનેક વખત તમારી સાથે શેર કરી ચૂકી છું. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. વડા પલાળ્યાને 15 મિનિટ જેવું થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો કે પલળતા વડાની સાઇઝ એકદમ મોટી થઈ ગઈ છે. એટલે જ આગળ કહેલું કે વડા તમે જ્યારે બનાવો ત્યારે નાની સાઇઝના જ બનાવવાના. અહીંયા તમે જુઓ કે કેટલી મોટી સાઇઝ થઈ ગઈ છે. અને અંદરથી તમે જુઓ તો એકદમ સોફ્ટ, એકદમ જાળીદાર આપણા વડા તૈયાર થયેલા છે. તૈયાર થયેલા વડા સર્વ કરી લઈએ. વડા આ રીતે હળવા હાથે પ્રેસ કરી અને વડામાં રહેલું પાણી બધું કાઢી લેવાનું. તો અહીંયા દહીંવડા સાથે પીરસવામાં આવતી બધી જ સામગ્રી મેં ગોઠવી દીધી છે. હવે જે પાણી નિતારેલા વડા છે એની ઉપર પહેલાં આપણે દહીં ઉમેરશું. એની ઉપર ગોળ આંબલીની ચટણી ઉમેરશું.
સાથે ગ્રીન ચટણી, ઉપરથી દાડમના દાણા. તમારી મનપસંદ ગાર્નિશિંગ કરી શકો છો. સૂકી દ્રાક્ષ ઉમેરશું અને થોડા કાજુના ટુકડા પણ ઉમેરશું. થોડી ધાણા ભાજી અને થોડો ચાટ મસાલો ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવા આપણા દહીંવડા તૈયાર થયેલા છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ ટિપ્સ સાથે બનેલા સોફ્ટ અને સ્પોન્જી દહીંવડાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.